મારું નામ નીતિન છે, હું દ્વારકા ગુજરાતથી રહું છું. જય જગન્નાથ. હું ભુવનેશ્વર. પહેલાં હું ટ્રેડિંગ માટે મેં ઘણો બધો લોસ કરેલો હતો અને ટ્રેડિંગ માટે પરફેક્ટ વે મારા આઈડિયામાં નહોતી ગુજરાતની. ત્યારબાદ એક સેમિનારનું મેં યુટ્યુબમાં નામ સાંભળેલું હતું કે બહુ સારું શીખવાડે છે, પણ ત્યાર પછી તેના દ્વારા બહુ ઘણી એવી માહિતી મને મળી કે જે અફસોસજનક હતી. ત્યારબાદ મેં આરિફભાઈનો ફોરેક્સ ગ્લોબલ ટ્રેડિંગ છે તે જોઈન કર્યું અને તેમાં મને ખૂબ સફળતા મળી. પહેલો સેમિનાર મેં તેનો ગોવામાં એટેન્ડ કર્યો, આજે બીજો સેમિનાર છે જે દિલ્હીમાં મેં એટેન્ડ કરેલું છે. અને આ સેમિનારની અંદર હું ખાસ એટલા માટે આવેલો છું કે અહીંયા મેં જે પહેલા સેમિનારમાં જે શીખેલો હતો તેના દ્વારા મારી સાથે બીજા અન્ય 3 લોકો પણ અહીંયા આવ્યા, જેને મેં માર્કેટિંગના જે ટ્રેડિંગ સ્ટ્રેટેજી છે તેના દ્વારા મેં પ્રોફિટ કરાવીને ત્યારબાદ તેને હું અહીંયા લઈને આવ્યો છું. અને ટૂંક સમયની અંદર આરિફભાઈનો એક સેમિનાર આપણા ગુજરાતની અંદર અમદાવાદમાં થવા જઈ રહ્યો છે, તેના માટે આપ તૈયાર રહેજો. માર્કેટમાં ઘણા બધા એવા લોકો છે કે જે એજ્યુકેશનના નામે તમને એટલા ખરાબ રીતે ઉલ્લુ બનાવે છે કે જેની કોઈ સીમા નથી. પણ એક ખાસ યાદ રાખજો, સચેત રહેજો અને જે આરિફભાઈ શીખવાડે છે તેના જે લેવલની એક્યુરેસી છે, અત્યારે હું ખુદ પોતે એક્સપિરિયન્સ કરું છું અને મારી એક્યુરેસી 99% બની ગઈ છે. એક જાતના સ્ટોપ લોસ હજી સુધી મારા હિટ નથી થયા, જે મારી પાસે ઓન પ્રૂફ રેકોર્ડિંગ છે, બરાબર છે. એટલું લેવલ મને પરફેક્ટલી અહીં આરિફભાઈ પાસે મળી ગયું છે. તો એક વખત તમે આ બાબતને જરાક જાણજો અને બીજી કોઈ પણ ઇન્સ્ટિટ્યુશનની અંદર ટ્રેનિંગ લેતા પહેલાં ખાસ આ વિચારીને જોજો કે હું ક્યાંક ભૂલ તો નથી કરી રહ્યો ને, કે મારાથી કોઈ ભૂલ તો નથી થઈ રહી ને. અત્યાર સુધી હું પણ ટ્રેડિંગને ભગવાન ભરોસે સમજતો હતો, પણ હવે એવું કોઈ ભગવાન ભરોસે જેવું નથી. એક પ્રોપર એજ્યુકેશન છે અને પ્રોપર વેથી જો તમે શીખવા માગશો તો આની અંદર ખૂબ પૈસો છે. પૈસો બનશે નહીં, પૈસો છાપી શકો ને એટલે તમારામાં તાકાત હોય તમે એ પણ કામ કરી શકશો. અને ટૂંક સમયની અંદર અમદાવાદની અંદર આરિફભાઈનો આપણે એક સેમિનાર થવાનો છે, તો બને તેટલા ગુજરાતી ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે જોઈન થજો અને એની ટાઈમ તમે મારો કોન્ટેક્ટ કરી શકશો. તમને હું રિવ્યૂ મારા પર્સનલી આપવા માટે પણ તૈયાર છું. देखो भाई, मैंने बुलिवा छाड़ प्रथम તમે यूट्यूब रे जेते घंटू थाओ जीवन बर्बाद है, पैसा सब बर्बाद करी छाड़ी. देखो हाँ, ओडिशा तमे जदि प्रॉपर नॉलेज जानिया पई चाहो नहीं माने रियल एक्चुअल कहते जो माने मार्केट रे पैसा ये हाथ पुरी बाहर करतो नु एते सहज किंतु ये कर्तव्य प्रॉपर गुरु की मिल गला तो छापिबो पैसा. जदि तुम प्रॉपर सीखी जाओ 2 मास इन्वेस्टमेंट करो सारा जीवन पैसा कमाओ से ही पार. आरिफ भाई पाखे ही पार आउ आरिफ भाई तो फास्ट शिख आम एक्सपीरियंस शुण तापर तुम जिते छापुच छाप किसी असुविधा नहीं. जीवन तमें तुम आगामी पीढ़ी बिंदास जीवन बन. धन्यवाद. जय जगन्नाथ.